Good afternoon, everyone. Pediatric Center of Excellence, Sion Hospital, welcomes all the participants for today's Regional Distance Learning Seminar session. Today's topic is Introduction of DTG 10 mg, dispersible and sport tablets for CLHIV weighing less than 20 kg. And the speaker is Dr. Sucheta Munshi. Dr. Sucheta Munshi ma'am is a Senior Associate Professor with the Department of Pediatrics at BJ Medical College and Civil Hospital, Ahmedabad. She is a National Faculty for Neonatology Resuscitation Program, FBNC, and various national programs. She has multiple paper publications to her credit, and apart from HIV, has a special interest in neonatology and hematology. We welcome you, ma'am, for today's session and request you to start the session. So good afternoon, everyone. And બધાને નવરાત્રીની અનેક શુભેચ્છાઓ. જાગતા રહેજો, ભલે રાત્રે ગરબા કર્યા હોય. તો આજે આપણે we will talk about DTG, જે હવે 10 મિલીગ્રામની ડિસ્પર્સિબલ ટેબ્લેટ અને સ્કોર ટેબ્લેટ આપણા પ્રોગ્રામમાં આવી ગઈ છે અને એ વસ્તુનો આપણને ઘણો આનંદ છે. એટલે એ DTG કઈ રીતે વાપરવી અને શું ધ્યાન રાખવું એના વિશે આજે આપણે ચર્ચા કરીને સમજીશું. હવે આજે ખાલી જે નેશનલ ગાઈડલાઇન્સ છે DTG ની એના વિશે વાત કરીશું. હવે જે કયા કયા મુદ્દાઓ પર આપણે વાત કરીશું કે એક પરિસ્થિતિ તો એવી છે કે વી આર સ્ટાર્ટિંગ ART પહેલી વાર, બરાબર. અત્યાર સુધી આપણે DTG માત્ર 20 કિલોથી વધારેના વજનથી 20 કિલોથી વધારે વજન ધરાવતા હોય એ બાળકોને આપી શકતા હતા, પણ હવે 20 કિલોથી નીચેના બાળકો જે હોય જેણે પહેલી વાર આપણે ART શરૂ કરીએ છીએ, જેને આપણે કહીએ છીએ ART નાઇવ, એને પણ આપણે શરૂ કરીશું. DTG જેને ટ્યુબરક્યુલોસિસ હોય સાથે એમાં કઈ રીતે આપવી, જે પેશન્ટોમાં ઓલરેડી એન્ટીરેટ્રોવાયરલ થેરપી ART ચાલતી હોય એને કેવી રીતે DTG પર શિફ્ટ કરવું, કાઉન્સિલરને કઈ રીતે બધું સમજાવવું અને આ બાળકોને કઈ રીતે મોનિટર કરવા DTG શરૂ કર્યા પછી. હવે ગોલ્સ આપણા શું છે? બધા ગોલ્સ કોમન જ છે અડલ્ટ અને ચિલ્ડ્રનમાં, કે આપણે એવું ઈચ્છીએ કે એ લોકો લાંબુ, દેટ ઇઝ સર્વાઈવલ એમનું લાંબુ થાય, મોર્બિડિટી ઓછી થાય, ક્વોલિટી ઓફ લાઈફ એમની સારી થાય, જે માટે એમને બીજા સુપર એડેડ ઇન્ફેક્શન્સ, ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન્સ ના થાય. વી વોન્ટ ટુ સપ્રેસ HIV રેપ્લિકેશન, એટલે વાયરલ લોડ્સ ઓછા થાય જેથી આપણા મ્યુટેશન પણ ઓછા થાય અને ટ્રીટમેન્ટ ફેલિયર ઓછી થાય. અને બાળકોમાં ખાસ એક વસ્તુ આ બધા સાથે ध्यान રાખવાનું એ છે કે વી વોન્ટ ટુ પે અ લોટ ઓફ અટેન્શન એના ગ્રોથ અને ડેવલપમેન્ટ પર, કારણ કે પ્રોપર ગ્રોથ અને ડેવલપમેન્ટ થશે તો જ બાકીના ગોલ પણ આપણે અચીવ કરી શકીશું અને એ મુદ્દો કોઈ દિવસ આપણા ધ્યાન બહાર ના જવું. નાઉ બાળકોમાં ART રેજિમેન વિશે આપણો એમ એ છે કે બધા બાળકો જે પહેલી વાર આપણે શરૂ કરીએ છીએ અથવા તો ઓલરેડી ART લે છે એને આપણે DTG 10 મિલીગ્રામ શરૂ કરીએ. નાઉ એના ફાયદા શું છે? એક તો આપણે જોયું છે કે વેરિયસ સ્ટડીઝમાં ને અડલ્ટ્સમાં તો ક્યારની આવી ગઈ છે કે DTG બહુ ખૂબ જ સરસ ડ્રગ છે. એનાથી વાયરલ સપ્રેશન વહેલું પણ આવે છે અને મેન્ટેન પણ સરસ થાય છે, લાંબા સમય માટે એ વાયરલ સપ્રેશન એનું ચાલુ રહે છે. એનું પિલ બર્ડન ઓછું છે એટલે એ લેવામાં ખૂબ જ સરળ પડે છે પહેલા કરતા, અને આ વસ્તુથી એની અધ્યરન્સ પણ વધે છે. મા બાપને બાળકોને ખવડાવવામાં સરળ પડે છે, બાળકો સરળતાથી લઈ લે છે અને અધ્યરન્સ વધે એને લીધે બી વાયરલ સપ્રેશનને બધામાં ઘણો સારો ફાયદો થાય છે. અને આને લીધે આપણે ફર્સ્ટ અને સેકન્ડ લાઇન ટ્રીટમેન્ટ પર જ બાળક લાંબો સમય રહી શકે છે અને વી ડોન્ટ હેવ ટુ શિફ્ટ ટુ થર્ડ લાઇન. અને આ DTG 10 મિલીગ્રામ આવી એ સ્કોર્ડ ટેબ્લેટ પણ છે કે આપણે અડધી પણ કરી શકીએ અને ડિસ્પર્સિબલ પણ છે, એ હવે NACP માં મળે છે એટલે આપણે બાળકોને આના પર શિફ્ટ કરવાનું છે. હવે FDA અપ્રૂવ કરી દીધું છે DTG ના ડિસ્પર્સિબલ ટેબ્લેટ્સ, જે મેં આગળ કીધું કે it is very good as compared to the older tablets. એ લોપિનાવીર, રિટોનાવીર, બુસ્ટેડ લોપિનાવીર કરતા ઘણું સુપીરિયર છે એના એક્શનમાં
મેં જસ્ટ કીધું એવી રીતે પિલ બર્ડન ઓછું થાય છે અને જે એનો પિલ બોક્સ મળે છે એમાં 30 ગોળી આવે છે અને આપણે એને આપી શકીએ એ રીતે. અને એની ટ્યુબરક્લોસિસમાં પણ આપવું સરળ છે કારણ કે ખાલી આપણે એનો ડોઝ ડબલ કરવાનો રહેશે, જે આપણે આગળ સમજીશું. હવે એઆરટી ઇનિશિએશન ઇન એન એઆરટી નાઇવ CLHIV, કે જે બાળક આપણી પાસે પહેલી વાર ડાયગ્નોઝ થયું છે ને આપણે પહેલી વાર એને એઆરટી શરૂ કરીએ છીએ, તો પહેલા તો વી કન્ફર્મ ધી HIV ઇન્ફેક્શન, જે આપણે આઈધર વાયરોલોજિકલ અથવા તો સેરોલોજિકલ ટેસ્ટિંગ દ્વારા કરીએ છીએ. આપણે જાણીએ છીએ એમ પહેલા કોઈ બી એને અક્યુટ ઇન્ફેક્શન કે બીમારી જે હોય, ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન હોય, તો એની સારવાર ટેક્સ પ્રાયોરિટી બિફોર સ્ટાર્ટિંગ એન્ટીરેટ્રોવાયરલ થેરપી. એટલે પહેલા એના પર ધ્યાન આપવાનું ને એ વસ્તુ ટ્રીટ કરવાની. એનું એક બેઝલાઇન CD4 ટેસ્ટિંગ અને બીજા બધા પેરામીટર્સ લાઈક કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને બીજા બધા લેબ પેરામીટર્સ એના મોકલવાના. પછી બાળકના વજન પ્રમાણે આપણે એને દવા એઆરટી શરૂ કરવાની. ધારો કે બાળકનું વજન 20 કિલોથી ઓછું હોય તો વી આર સ્ટાર્ટિંગ આબાકાવીર, લેમિવુડિન અને DTG 10 મિલીગ્રામ, એટલે એની રેજિમેન રહેશે AL પ્લસ DTG 10. હવે બાળકનું વજન 20 અને 30 કિલોની વચ્ચે હોય તો વી વિલ ઇન્સ્ટેડ ઓફ 10 give DTG 50, એટલે એની રેજિમેન રહેશે આબાકાવીર, 3TC અને DTG 50 મિલીગ્રામ્સ. હવે બાળક 10 વર્ષથી વધારેનું છે તો બી આપણે એનું વજન જોવાનું રહેશે. જો એ 30 કિલોથી વધારે હોય તો આપણે સેમ રેજિમેન રાખવાનું, પણ એને ટેનોફોવીર જશે ઇન્સ્ટેડ ઓફ આબાકાવીર, કારણ કે બાળકની ઉંમર 10 વર્ષથી વધારે છે. તો એને જશે ટેનોફોવીર, લેમિવુડિન અને DTG. અને જો 30 કિલોથી ઓછું હોય તો વી વિલ પુટ ધ ચાઇલ્ડ અગેન ઓન આબાકાવીર, ટેનોફોવીર અને DTG 50. હવે જો બાળકને કોઈ પ્રકારની રીનલ ડિઝીઝ હોય તો બાળક 10 વર્ષથી મોટું હોય ને 30 કિલોથી વધારે હોય તો પણ આપણે એને આબાકાવીર પર મૂકીશું, કારણ કે આપણે ટેનોફોવીર એને આપી નહીં શકીએ. સો આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર કે 20 કિલોથી નીચે હોય તો એને DTG 10 આપવાનું છે અને આબાકાવીર, લેમિવુડિન આપવાનું છે. જો એ 20 થી 30 કિલોની વચ્ચે હોય તો આબાકાવીર, લેમિવુડિન અને DTG એની 50 મિલીગ્રામ આપવાની છે. 10 વર્ષથી મોટું હોય તો ટેનોફોવીર આપવાનું, જો એનું વજન 30 કિલોથી વધારે હોય, ઓછું હોય તો એને આબાકાવીર મૂકવાનું, અને કિડની ડિઝીઝ હોય તો પણ એને આબાકાવીર પર મૂકવાનું. ના આપણે that was પહેલા જે જોયું આગળની સ્લાઇડ, એ જે બાળક જે એઆરટી નાઇવ છે ને આપણે પહેલી વાર શરૂ કર્યું છે. હવે એવા બાળકો કે જેનું આપણે ઓલરેડી એઆરટી ચાલે છે એને આપણે ટ્રાન્ઝિશન કરવાનું છે અને શિફ્ટ કરવાનું છે DTG ઉપર, તો એનું કઈ રીતે કરવાનું. હવે એક સિનેરિયો એક છે કે બાળક CLHIV 20 કિલોથી ઓછું છે અને એની એઆરટી ચાલે છે, કારણ કે એને ટ્રાન્ઝિશન કરવાનું છે બાળકને, પણ એને એઆરટી 6 મહિનાથી ઓછા સમય માટે લીધી છે. સો એઆરટી શરૂ કરી દીધી છે પણ 6 મહિનાથી ઓછા થયા છે. તો એવા બાળકને આપણે સીધું DTG શરૂ કરી શકીએ છીએ અને એને વાયરલ લોડ ટેસ્ટિંગની કોઈ જરૂર નથી, કારણ કે આમ બી 6 મહિના એઆરટી ના ગઈ હોય ત્યાં સુધી વાયરલ લોડ કરવાનો કોઈ મતલબ થતો નથી. એટલે એવા પેશન્ટોને આપણે વાયરલ લોડ વગર જ DTG શરૂ કરી દેવાની છે. એન્ડ ધોઝ પેશન્ટ્સ આપણે લોપિનાવીર, રિટોનાવીરને રિપ્લેસ કરી અને DTG 10 મિલીગ્રામ શરૂ કરી દેવાની છે. આપણી પાસે ડોઝેજ ચાર્ટ હશે કે જેના પ્રમાણે આપણે એનો DTG નો એક્ઝેક્ટ ડોઝ કેલ્ક્યુલેટ કરીશું. હવે આપણે DTG શરૂ કરી અને એ DTG 6 મહિના લે પછી એનો વાયરલ લોડ ટેસ્ટિંગ કરવાનું છે અને ફર્ધર એઝ પર ધ એક્ઝિસ્ટિંગ ગાઈડલાઇન્સ. એટલે જો 6 મહિનાથી ઓછી એઆરટી લીધી હોય તો DTG ચાલુ કરી દેવાની, ડોઝેજ ચાર્ટ પ્રમાણે DTG આપવાનું, અને DTG ચાલુ કર્યાના 6 મહિના પછી આપણે પહેલી વાર
એનું વાયરલ લોડ ટેસ્ટિંગ કરવાનું રહેશે. હવે બીજું સિનેરિયો કે ઓફકોર્સ બાળક લેસ દેન 20 kg છે અને એને એઆરટી 6 મહિનાથી વધારે સમય માટે લીધેલી છે. આ સિચ્યુએશનમાં આપણે વાયરલ લોડ ટેસ્ટિંગ કરાવવાનું રહેશે. ધારો કે વાયરલ લોડ છેલ્લા 3 મહિનામાં થયેલું હોય તો આપણે વાયરલ લોડ પ્રમાણે નક્કી કરી શકીએ. પણ જો વાયરલ લોડ 3 મહિનાથી વધારે થઈ ગયા હોય કરાવે તો પછી વાયરલ લોડ ટેસ્ટિંગ કરાવી અને પછી ડીટીજી ચાલુ કરવાની. જો વાયરલ લોડ કરાવે 3 મહિનાથી ઓછો સમય ગયો હોય તો પછી એના લોડ પ્રમાણે આપણે ચેક કરવાનું. જો વાયરલ લોડ સપ્રેસ્ડ હોય તો એને ડીટીજી આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. જો એ અને વાયરલ લોડ સપ્રેસ્ડ ના હોય તો વી વિલ સી ઇન ધ નેક્સ્ટ સ્લાઇડ વોટ ટુ ડુ. અને વાયરલ લોડ સપ્રેસ્ડ હોય તો કઈ બી રેજિમેન પર હોય, આબાકાવીર અથવા તો ઝીડોવુડિન બેઝડ રેજિમેન, એ બંનેને આપણે DTG 10 પર શિફ્ટ કરી શકીએ છીએ. લોપિનાવીર રિટોનાવીર બંધ કરીને એને ડાયરેક્ટ DTG પર શિફ્ટ કરી શકીએ છીએ. અગેન ડોઝેજ આપણે ડોઝેજ ચાર્ટ પ્રમાણે જોઈશું. ધારો કે વાયરલ લોડ એનો સપ્રેસ્ડ નથી તો we will undertake enhanced adherence counseling. એ 3 મહિના આપીશું અને ત્યાં સુધી જે રેજિમેન પર બાળક છે એ જ રેજિમેન આપણે ચાલુ રાખીશું. 3 મહિના માટે જો એનું adherence counseling 95% થી વધારે મેન્ટેન થાય તો પછી એને ડીટીજી પર મૂકી દેવાનું અને પછી વાયરલ લોડ 6 મહિના પછી કરાવવાના રહેશે. અને આ સિચ્યુએશનમાં આપણે સાસેપની ગાઈડન્સ પણ લઈ શકીએ છીએ જો કોઈ કન્ફ્યુઝન હોય તો. તો અગેન સમરાઇઝિંગ કે વાયરલ લોડ સપ્રેસ્ડ હોય તો એને શિફ્ટ કરી દેવાનું અને વાયરલ લોડ સપ્રેસ ના હોય તો એન્હાન્સ્ડ અધેરન્સ કાઉન્સેલિંગ કરી 3 મહિના માટે એનું અધેરન્સ મેન્ટેન થાય પછી એને ડીટીજી પર શિફ્ટ કરવાનું. આ ડોઝેજ ચાર્ટ છે જે તમને બધાને આપેલો જ હોય એટલે એનો ડોઝ એ પ્રમાણે જોઈને નક્કી કરીને આપવાનું. એટલે આ જસ્ટ અનધર લુક આપણે જે પહેલા ડિસ્કસ કર્યું. જો બાળકની રેજિમેન આબાકાવીર, લેમિવુડિન ને લોપિનાવીર રિટોનાવીર હોય, વાયરલ લોડ પ્રમાણે સપ્રેસ્ડ હોય તો ડીટીજી સ્ટાર્ટ કરી દેવાની. સપ્રેસ્ડ ના હોય તો હિમોગ્લોબિન એનું જોવાનું. હિમોગ્લોબિન જો 9 ગ્રામથી વધારે હોય તો ઝીડોવુડિન, લેમિવુડિન અને ડીટીજી પર એને લેવાનું. જો હિમોગ્લોબિન 9 ગ્રામથી ઓછું હોય તો એને આબાકાવીર બેઝડ રેજિમેન અને ડીટીજી પર મૂકી દેવું. અને સાસેપની ગાઈડન્સ અથવા તો સેન્ટર ઓફ એક્સેલન્સની પણ ગાઈડન્સ લઈ લેવાની. જો ઓલરેડી ઝીડોવુડિન બેઝડ રેજિમેન પર હોય, સપ્રેસ્ડ વાયરલ લોડમાં તો એઝ વી હેવ ડિસ્કસ્ડ સીધું ડીટીજી સ્ટાર્ટ કરી દેવાનું. જો વાયરલ લોડ સપ્રેસ્ડ ના હોય અને પ્રીવિયસલી એને આબાકાવીર ના લીધી હોય તો એને આબાકાવીર પર શિફ્ટ કરી દેવાનું. તો ઇન ધેટ કેસ ધીસ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી એને ઝીડોવુડિન પરથી ઝીડોવુડિન, લેમિવુડિન, લોપિનાવીર રિટોનાવીર ઉપરથી એને આબાકાવીર, લેમિવુડિન અને ડીટીજી પર શિફ્ટ કરી દેવાનું. જો અગાઉ એને આબાકાવીરથી એક્સપોઝર હોય તો વી કન્ટિન્યુ વિથ ઝીડોવુડિન એન્ડ ઓનલી ચેન્જ લોપિનાવીર રિટોનાવીર ટુ ડીટીજી. અગેન સાસેપની ગાઈડન્સ લઈ લેવી. આ ડોઝેજ ચાર્ટ નું બતાવ્યું છે કે વેઇટ પ્રમાણે આપણે આપવાનું છે. The tablets are to be given. બધી જે ટેબ્લેટ્સ છે વેઇટ પ્રમાણે એ આમાં દર્શાવેલ છે. એમાં ડીટીજી વન્સ અ ડે આપણે 1/2 થી 2.5 સુધી આપી શકીએ છીએ ડિપેન્ડિંગ અપોન ધ વેઇટ બેન્ડ. હવે ધીસ ઇઝ ધ સેમ થિંગ ડીટીજી નું ડોઝિંગ કે 3 થી 6 કિલો 5.9 kg તો 1/2 ટેબ્લેટ ટ્વાઇસ અ ડે. This situation is when the patient is suffering from drug sensitive tuberculosis. મેં પહેલા કીધું હતું એવી રીતે જો ટીબી હોય તો એનું ડોઝ ડબલ કરી દેવાનું. આપણે પહેલાની સ્લાઇડમાં જોયું છે કે the patient receives DTG once a day. જો he is dealing with drug sensitive tuberculosis તો એ જ DTG ને આપણે ટ્વાઇસ અ ડે કરી દેવાનું.
એટલે 3 kg to 5.9 kg will be half tablet દિવસમાં 2 વાર twice a day. 6 થી 9.9 kg is 1.5 tablets twice a day. 10 kg થી 13.9 is 2 tablets twice a day. 14 થી 19.9 kg હોય તો 2.5 tablet twice a day. અને 20 કિલોથી વધારે હોય તો 50 મિલીગ્રામની 1 tablet twice a day. Is this clear? અને આપણે જોયું છે એમ એની એન્ટી ટ્યુબરક્યુલસ ટ્રીટમેન્ટ પૂરી થાય એનાથી 2 અઠવાડિયા વધારે સુધી આ જ રેજિમેન આપવાની અને પછી we go back to once a day, right? So DTG dose will need to remain twice daily for 2 weeks after the last dose of rifampicin. Drug sensitive માં આવું કરવાનું. જો drug resistant TB હોય તો DTG નો ડોઝ બદલવાની કોઈ આવશ્યકતા નથી. Now DTG આપણે સ્ટાર્ટ કરીએ તો counseling as usual is always a very important part of the treatment. તો અગેન આપણે એને અધેરન્સ કાઉન્સેલિંગ અને કાઉન્સેલિંગ પ્રોપર આપવું પડે. ફરીથી એકવાર એને સમજાવું કે લાઈફ લોંગ લેવી પડશે અને વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ અધેરન્સ કાઉન્સેલિંગ, અધેરન્સ ટુ ધ મેડિસિન અને વાયરલ સપ્રેશન. આપણે ડીટીજીના ફાયદા એને સમજાવવાના જેથી કરીને એનું અધેરન્સ ઇમ્પ્રૂવ થાય. We have to explain કે આ વધારે અસરકારક છે, it is safe, એના સાઇડ ઇફેક્ટ્સ ઘણા જ ઓછા છે, તમારું પિલ બર્ડન ઓછું થશે અને આપવી પણ સરળ રહેશે. એના સાઇડ ઇફેક્ટ્સ પણ ઓછા છે પણ એના વિશે we have to explain to the patient કે ઊંઘ આવવામાં થોડી તકલીફ થાય, થોડું થાક, થોડા હેડેક્સ, કદાચ રેશ આવી શકે અને આમાંનું કઈ બી થાય તો રિપોર્ટ કરવાનું. બટ નન ઓફ ધીઝ આર લાઈફ થ્રેટનિંગ. યુઝ્યુઅલી ઇન્સોમ્નિયા, ફટીગ, હેડેક્સ એ બધું જતા રહે છે અને વી ડોન્ટ નીડ ટુ ચેન્જ ધ રેજિમેન, પણ એનું રિપોર્ટિંગ થઈ જવું જોઈએ. One adverse effect has been reported due to DTG, that is weight gain. પણ એ બી અમુક ART સાથે વધારે પ્રમાણમાં જોવા મળે છે પણ અને not very common with the regimens જે આપણે currently આપીએ છીએ, પણ તે છતાં we have to explain this to the patient અને એનું weight gain માટે એને proper monitor કરવાનું. પેશન્ટને DTG ની સાથે સાથે exercise અને nutritious healthy food વિશે પણ counseling કરવાનું. How to give the drugs? The 10 steps are to be followed. Dosing આપણે weight chart પ્રમાણે કરવાનું. જો બાળકનું વજન વધે તો we have to shift to higher weight band. એનું વજન વધે તો એના કરતા ઉપરના weight band માં જઈને current weight પ્રમાણે એનું DTG નો ડોઝ ચેન્જ કરવાનો રહેશે. રિલેટિવ્સ જે કેરગીવર હોય એને સમજાવવાનું કે તમારે ડીટીજી નો ટાઈમ એક નક્કી કરીને રાખવાનો. 2 ડોઝ દરેક ડોઝ એને સરખા ટાઈમે જવું જોઈએ. So that timing has to be fixed and it has to be maintained. અને બીજી દવાઓ હોય, ધારો કે એન્ટાસિડ્સ લેતું હોય, લેક્સેટિવ લેતું હોય, સુક્રાલ્ફેટ હોય અથવા તો સાથે આયરન કે કેલ્શિયમ બેઝડ કોઈ બી દવા લેતું હોય બાળક, તો ડીટીજી અને એના વચ્ચે અંતર રાખવાનું. આઈધર ડીટીજી should be taken 2 hours before, એટલે એ દવા જે છે એના કરતા 2 કલાક પછી પહેલા અથવા તો 6 કલાક પછી આપવાની રહેશે. બરાબર? એટલે આઈધર 2 કલાક પહેલા અથવા તો 6 કલાક પછી આપવાની રહેશે. એના વચ્ચે અંતર રાખવાનું, નહીં તો એનું serum level goes, blood level goes down. Now, how to give DTG? હવે it is a dispersible 10 milligram tablet, એટલે આપવું ઘણું જ સરળ થઈ જાય છે મા બાપ માટે. એટલે એક કપમાં ક્લીન વોટર લેવાનું અને the tablet એમાં ડિઝોલ્વ કરી દેવાની. ઇટ્સ અ ડિસ્પર્સિબલ ટેબ્લેટ. હવે કેટલું પાણી લેવાનું કે આપણે 1.5 થી 4 ગોળી જો આપણે મૂકવાના હોઈએ અંદર, તો we have to take around 5 to 10 ml, that is લગભગ આપણી
બે નોર્મલ ચમચી, જે આપણે નોર્મલ ચમચી હોય છે, નાની નહીં અને ચમચો નહીં, પણ વચ્ચેની જે ચમચી હોય એ અપ્રોક્સિમેટલી 5 ml હોય છે. તો 2 ચમચી પાણી લઈ અને આમાં આપણે અડધી થી 4 ગોળી સુધી એને ઓગાળી શકીએ છીએ, ડિસ્પર્સ કરી શકીએ છીએ. અને જો સાથે આપણે આબાકાવીર, લેમિબુડિન કે ZL ની પણ ડિસ્પર્સેબલ ટેબ્લેટ આપવાના હોઈએ તો પાણીની માત્રા ડબલ કરી દેવાની, એટલે કે 20 ml સુધીનું પાણી લેવાનું. હવે બધાને ખ્યાલ જ છે કે ડિસ્પર્સેબલ ટેબ્લેટ આપતી વખતે શું સાવચેતી રાખવાની, કે પ્રોપર એને સમય આપવાનો ડિસ્પર્સ થવા માટે. આપતા પહેલા એ હલાવવાનું, એટલે જેથી કરીને એ પાણીમાં બરાબર મિક્સ થઈ જાય. કોઈ બી ગઠ્ઠા એટલે લમ્પ્સ રહેવા ના જોઈએ. ડિસ્પર્સ કર્યા પછી જેવું એક ટેબ્લેટ ઓગળી જાય એટલે એને પીવડાવી દેવાની. લાંબો સમય થી અડધો કલાકથી વધારે આપણે એને ડિસ્પર્સ કર્યા પછી રાખી નથી શકતા. પછી પાછો એ જે કપ છે એમાં થોડું પાણી નાખી અને બાકી જે ચોંટેલી દવા હોય એ પણ પીવડાવી દેવાની બાળકને, એટલે એને પૂરેપૂરો ડોઝ જાય. So this has to be very carefully explained. અમે પીડિયાટ્રિશિયન છે ને અમે જાણીએ છીએ કે ઘણી બધી ડિસ્પર્સેબલ ટેબ્લેટ્સ આપણે આપીએ ત્યારે આપણને અમુક વસ્તુ બહુ સિમ્પલ લાગે કે સસ્પેન્શન હોય તો તમે હલાવીને પીવડાવજો કે દવાને પૂરી ઓગળવા દેજો. એ કહેવામાં ઘણીવાર બહુ સિમ્પલ લાગે, પણ પેશન્ટ્સ બહુ જ ગડબડ કરતા હોય છે એમાં. એટલે જ્યારે આપણે આ ટેબ્લેટ આપતા હોઈએ ત્યારે એને પ્રોપરલી એક્સપ્લેન કરવાનું કે વોટ ઇઝ ધ કરેક્ટ મેથડ, બરાબર. અને ઓલવેઝ ચેક કે એને સમજણ પડી અને ફોલો કરે છે કે નહીં. જો બાળક 5 વર્ષથી મોટી ઉંમરનું હોય તો આ જ ડિસ્પર્સેબલ ટેબ્લેટ એ આખી ગળી શકે છે. લગભગ 5 વર્ષે they can swallow tablets, so the whole this same dispersible tablet એ આખી ગળી શકે છે. પણ એટ અ ટાઈમ એને એક જ ગોળી ગળવાની. આપણે જોયું એમ આપણે લગભગ 2 કે 2.5 ગોળી પણ આપીએ છીએ વેટ બેન્ડ પ્રમાણે. તો એટ અ ટાઈમ એક જ મોઢામાં મૂકે જેનાથી ચોકિંગ ના થાય, બરાબર. આ ડીટીજી ની ટેબ્લેટ સ્કોર્ડ છે, એટલે એ સ્કોરમાં જ એના કટકા કરવાના, અને જ્યારે કટકા કરે એ સ્કોરિંગ કરેલું હોય ત્યાં તો ચોખ્ખા હાથે કરવાની. અને જે અડધી ગોળી બચી જાય એ પાછી એની બોટલમાં પાછી નાખી દેવાની, એ ફેંકી ના દેવાની, બરાબર. ઇટ હેઝ ટુ બી રિટર્ન્ડ ટુ ધ બોટલ. સો આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર. પ્લીઝ એક્સપ્લેન ઇટ ટુ ધ પેશન્ટ. So એક કપ આપી દેવાનું જેમાં 5, 10, 15, this is the most accurate way to give. અને આ ચમચી કરતા બી જો ડિસ્પર્સેબલ કપ આપી દઈએ તો ઇટ ઇઝ વેરી એક્યુરેટ, એટલે એ પ્રોપરલી આપી શકશે. Now drug interactions કયા ડીટીજી સાથે? So overall it is a good drug, પણ અમુક ડ્રગ સાથે આપણે ધ્યાન રાખવું પડે. એમાં એક કેટેગરી છે એન્ટી કન્વલ્સન્ટ્સ. જો કાર્બામેઝેપિન એને ચાલતી હોય તો ડીટીજી આપણે જે એને દિવસમાં 1 વાર આપીએ છીએ એની જગ્યાએ એને દિવસમાં 2 વાર આપવાની રહેશે, કારણ કે એના લેવલ્સ ઓછા કરે છે. અને જો શક્ય હોય તો કાર્બામેઝેપિનની જગ્યાએ કોઈ બીજું એન્ટી કન્વલ્સન્ટ આપી દેવાનું કે જેનાથી એનું પિલ બર્ડન ના વધે. જો ફેનિટોઇન કે ફિનોબાર્બિટોન ચાલતું હોય, ફિનોબાર્બિટાલ, તો કમ્પલ્સરીલી આપણે આ બંને દવા ચેન્જ કરી અને બીજું એન્ટી કન્વલ્સન્ટ આપવાનું રહેશે. This can be done in consultation with the pediatrician. બીજું એક કેટેગરી છે લેક્સેટિવ્સ અને એન્ટાસિડ્સ, એટલે જેમાં એલ્યુમિનિયમ, કેલ્શિયમ, આયરન, મેગ્નેશિયમ અને ઝિંક, એટલે કે આપણી એન્ટાસિડ્સ, મલ્ટીવિટામિન્સ અને સપ્લિમેન્ટ્સ હોય. તો જેમ કીધું છે કે અંતર રાખવું. ડીટીજી આ બધી દવા કરતા 2 કલાક પહેલા અથવા તો 6 કલાક પછી આપવાનું. રિફામ્પિસિનમાં આપણે જોયું કે ડોઝ એનો ડબલ કરીને દિવસમાં 1 વારની જગ્યાએ આ ડીટીજી એને દિવસમાં 2 વાર આપવાની. અને એમોડાયક્વિન એન્ટી મલેરિયલ એ તો બાળકોમાં બહુ વાપરવાની જરૂર પડતી નથી, અમે નથી વાપરતા, પણ ધારો કે ચાલતી હોય
તો એ એન્ટી મલેરિયલ ને જગ્યાએ બીજી વાપરવી, એ ના વપરાય. હવે આપણે we will do some prescription writing. તો all of you assess કે કઈ રીતે આપવી. ડોઝેજ ચાર્ટ પ્રમાણે કન્સલ્ટ કરીને નક્કી કરો. બાળક, it's a 6-year-old child, weight is 13 kg, male child, hemoglobin is 8 grams per deciliter, and CD4 is 500 cells per cubic millimeter. CD4 count સરસ છે. So what will we give to this child? DTG based prescription લખીએ. This patient is receiving antiretroviral for the first time. અહીંયા આપણે ટ્રાન્ઝિશન ની વાત નથી કરતા. It's a newly diagnosed patient, 6 years, 13 kg, hemoglobin of 8, CD4 of 500. What medicines will we give? So I hope everybody વિચારી લીધું હશે. તો આને આપણે અબાકાવીર બેઝડ રેજિમેન પર મૂકીશું. અબાકાવીર ને લેમિવુડિન એ તો આપીશું જ. પછી DTG 10 આપીશું. This is an ART naive. આપણે પહેલી વાર શરૂ કરીએ છીએ અને we can start straight away with the DTG based regimen. DTG 10 milligrams dispersible tablet કેટલી આપીશું? So that is 2 tablets, right? Twice a day. અને sorry, એટલે abacavir અને DTG, that is 2 tablets to be given twice a day. Sorry. Abacavir અને lamivudin is 2 tablets to be given twice a day. અને DTG જે આપણે શરૂ કરીએ છીએ 10 milligrams, એ 2 tablets to be given once a day. અને સાથે હિમોગ્લોબિન એનું ઓછું છે, 8 grams per deciliter, એટલે એને હિમેટેનિક સિરપ પણ આપીશું. બરાબર? So we will be giving an iron based syrup and a multivitamin syrup along with it. અને આ DTG આપતી વખતે like previously આપણે ડિસ્કસ થયું હતું, we will keep a gap કે 2 કલાક પહેલા આપીશું DTG અથવા તો 6 કલાક પછી આપીશું. આપણા આયરન ટેબ્લેટ સાથે અંતર રાખીશું. હવે CD4 કાઉન્ટ એનો સારો છે, it is 500 cells per cubic millimeter, એટલે એને અહીંયા કોઈ પ્રોફાઇલ એક્સિસ આપણે આપવાનું રહેશે નહીં. ક્લિયર? હવે next case scenario, 7-year-old, weight is 19 kg, it's a female child, hemoglobin is 9 grams per deciliter, CD4 count is 300, and there is no opportunistic infection at present. So write a prescription for this. So પહેલા તો આપણે નક્કી કરવાનું કે કઈ રેજિમેન ચાલુ કરીશું. અબાકાવીર અને લેમિવુડિન. Weight is less than 20 kg, but we now, because of the preparation, we will start with DTG 10 milligram dispersible tablet. બરાબર? 20 કિલોથી ઓછું છે એટલે DTG 10 આપીશું. So the regimen, ART ની regimen આવશે AL 60-30 વાળી tablet, 2.5 tablets twice a day. DTG ની 10 milligram ની dispersible tablet, 2.5 milligrams once a day. એનું CD4 count ઓછો છે, that is it is 300 cells. So we will be starting prophylaxis also in this patient, that is tablet cotrimoxazole once a day, and we will also start the hematinics. Again અંતર રાખવાનું નામ. Third case scenario is a 3-year-old child. Weight is 9 kg, male child, hemoglobin report આપણી પાસે નથી, CD4 count is 400 cells. There is no OI. So write a prescription for this child.
This patient will be started on AL ની 60-30 ની tablet, 1.5 tablets twice a day. DTG 10 milligrams, 1.5 tablets once a day. And because CD4 count is low, we will be starting with syrup cotrimoxazole 5 ml once a day. Now last is 4.5 મહિનાનું છે, diagnosed as HIV infected. The weight is 4 kg and there is no OI. What prescription will you give? So this patient will be put on AL 60-30 milligrams, 1 tablet twice a day, DTG 10 milligram dispersible tablet, half a tablet once a day, and a syrup cotrimoxazole 2.5 ml once a day. I hope there is no confusion in this. Now, clinical monitoring and follow-up schedule of CLHIV. This is true for all જેને ART ચાલતી હોય અને DTG માં પણ આપણે એ જ કરીશું. Growth and nutrition એ દરેક વિઝિટે મોનિટર કરવાનું. Developmental progress એનું દર વિઝિટે મોનિટર કરવાનું. 4S screening for tuberculosis દરેક વિઝિટે મોનિટર કરવાનું. Clinical monitoring ને OI અને એનું staging, T-staging એ પણ every visit કરવાનું. Adherence, we have to again monitor at every visit and ensure. અને ARV dose એ દર વખતે ફરી calculate કરવાનું રહેશે because once we start તો બાળકનું વજન વધશે. એટલે એ ખાસ દરેક વખતે બધું જ ખાસ જોવાનું પણ એનો ડોઝેજ એના વેઇટ પ્રમાણે ફરી ચેક કરવાનું at every visit. Growth charts are available. જેના પર we can plot એના weight અને ઉંમર પ્રમાણે we can plot the weight and do growth monitoring. There are different charts for both boys and girls. And after the age of 5 years, we are using BMI charts. And below that, we are using height and weight na charts. Now let us take up special scenarios and how to deal with them. હવે પહેલો સિનેરિયો is કે viral load છેલ્લા 3 મહિનામાં નથી થયો અથવા તો viral load ની આપણી પાસે facility નથી અને લોપિનાવિર ritonavir stocks are not sufficient. પહેલા આપણે જોયું હતું કે we can go in for adherence counseling and everything and wait for 3 months. પણ અહીંયા in this situation, we don't have viral load reports of the last 3 months and our stocks but nothing sufficient. So, શું કરવા? So, in such a case, આપણે DTG start કરી દેવાનું with the existing NRTI backbone. We can put the patient on the DTG based regimen. અને enhanced adherence counseling કરવાનું આની સાથે સાથે કરવાનું. It should be provided. અને 6 મહિના DTG આપણે આપ્યું હોય પછી viral load testing કરાવવાનું. તો તમારી પાસે facility ના હોય અને viral load ના report પણ ના હોય તો DTG start કરી શકાય છે. પણ ખાસ ધ્યાન આપવાનું towards the adherence counseling. Second scenario is CLHIV with unsuppressed viral load and undergoing enhanced adherence counseling. અને તમારી પાસે stocks ઓછા છે and not enough to last you for the 3 months of enhanced adherence counseling. So આ સંજોગોમાં પણ we will start the DTG based regimen with the existing NRTI backbone immediately.
અને again enhanced adherence counseling સાથે સાથે કરવાનું. We have to find out exactly what their problems are, which we are doing in every case. દરેક કેસમાં કરવાનું હોય અને આ રેજિમેન પર એનું adherence બી maximum રહે એવી રીતે એનું કાઉન્સેલિંગ કરીને સ્ટાર્ટ કરવાનું. અને વાયરલ લોડ અગેન આફ્ટર 6 months. તો કોઈ બી વાયરલ લોડ આપણી પાસે છે નથી કે સપ્રેસ્ડ નથી, adherence counseling માટે આપણે સ્ટોક્સ નથી, તો ઇન બોથ ધ કેસીસ આપણે ડીટીજી રેજિમેન પર પેશન્ટને શરૂ કરી શકીએ છીએ વિથ ધી એક્ઝિસ્ટિંગ એનઆરટીઆઈ બેકબોન, અને adherence counseling ખાસ સાથે સાથે આપણે કરી શકીએ છીએ. પણ adherence counseling is a must. Good adherence counseling is an absolute must. અને DTG શરૂ કર્યાના 6 મહિના પછી વાયરલ લોડ કરાવો. Now what to do if the child is on second line ART, જેમાં લોપિનાવિર રિટોનાવિર ચાલે છે અને વાયરલ લોડ સપ્રેશન નથી, તો શું કરવાનું? તો in such cases also transitioning to the DTG based regimen can be done immediately. NRTI backbone આપણે પહેલા બી જોયું એવી રીતે એનું ચાલુ રાખવાનું. એન્હાન્સ્ડ અધેરન્સ કાઉન્સેલિંગ પહેલા કરતા હતા એવી જ રીતે કરવાનું અને 6 મહિના પછી એનો વાયરલ લોડ કરવાનો. સેમ ટ્રીટમેન્ટ હેઝ ટુ બી ડન. Now why do we do this? આની પાછળ કારણ શું છે કે પેશન્ટ સેકન્ડ લાઇન ART પર છે, એનો વાયરલ લોડ સપ્રેશન નથી, તે છતાં આપણે એને DTG પર મૂકી દઈએ છીએ. તો એનું લોજિક શું છે? તો એનું લોજિક એ છે કે what is the most common reason કે માણસનું કે બાળકનું adherence poor છે? તો the main reason is કે એનું pill burden છે, એને dosing schedule બહુ complicated લાગે છે, બાળકને પીવડાવવામાં દવા પીવડાવવામાં બહુ માથાકૂટ થાય છે, સાદી ભાષામાં આપણે કહીએ તો બાળક થૂકી દે છે, બાળક લેતું નથી, કોઈક સાઇડ ઇફેક્ટ્સ થતા હોય. તો these are most common causes કે જેને લીધે adherence એનું બરાબર નથી. આ બધી વસ્તુ ડીટીજી ડિસ્પર્સિબલ ટેબ્લેટ સાથે સરળ થાય છે કારણ કે એનું ડોઝિંગ સ્કેડ્યુલ સરળ છે. આપણે જો લગભગ જેટલી એક્સેપ્ટ ઓછા વજનમાં જેટલી આપણે 60-30 AL ની ટેબ્લેટ આપીએ છીએ, લગભગ એટલી જ ટેબ્લેટ આપણે એને ડીટીજી ની આપીએ છીએ. પેલી 2 હોય તો આ 2 છે, અને ટુ બી ગિવન વન્સ અ ડે, એટલે એનું પિલ બર્ડન ઓછું થઈ જાય છે, ડોઝિંગ શેડ્યુલ સિમ્પલ થઈ જાય છે. ડિસ્પર્સિબલ ટેબ્લેટ હંમેશા બાળકોમાં આપવું આપણને સરળ પડે છે. આનો ફ્લેવર પણ સરસ છે, ઇટ હેઝ અ સ્ટ્રોબેરી ફ્લેવર, એટલે બાળકની એક્સેપ્ટેબિલિટી ગોઝ અપ, એડવર્સ રિએક્શન્સ ઓછા છે, અને વી આર આટલું જો સાચવી રીતે વી આર ગોઈંગ ટુ ગેટ અ વેરી ગુડ રિસ્પોન્સ. ઇટ્સ ગોઈંગ ટુ બી ઇઝી ડીટીજી પર મેન્ટેન કરવાનું. એટલે ઓલ્ધો એનું સેકન્ડ લાઇન ART પર છે, વાયરલ સપ્રેશન નથી, તો બી આપણે ડીટીજી શરૂ કરી દેવાનું, adherence counseling કરવાનું, અને we expect that the adherence will improve and the response will come. કોઈ સ્પેસિફિક મોનિટરિંગ કરવાનું રહેશે when we put the child on DTG 10 less than 20 kg? તો મોનિટરિંગમાં આપણે રૂટીન મોનિટરિંગ ગાઈડલાઈન પ્રમાણે જ કરવાનું છે. વાયરલ લોડ મોનિટરિંગ આપણે ડીટીજી સ્ટાર્ટ કરીએ, આઈધર પહેલી વાર સ્ટાર્ટ કરતા હોય અથવા તો ટ્રાન્ઝિશન ઇનિશિએશન કે ટ્રાન્ઝિશન કરતા હોય, બંને સંજોગોમાં we will do viral load after 6 months. The first time viral load after DTG initiation will be done after 6 months. Then it will be done again after 12 months, and thereafter annually if the child is initiated on DTG based regimen. Transition કર્યું હોય તો 6 months, 12 months, અને annually if the patient is on first line, અને જો second line કે third line પર હોય તો દર 6 મહિને એનું viral load testing કરાવવાનું રહેશે. So initiation કર્યું હોય DTG based regimen પર તો 6 મહિના પછી, 12 મહિના પછી, અને if the patient is doing well તો annually. અને જો second કે third line પર હોય
અને ટ્રાન્ઝિશન કર્યું હોય તો વી વિલ ડુ 6 months, 12 months અને સેકન્ડ લાઇન પર હોય તો દર 6 મહિને, અધરવાઇઝ એન્યુઅલ. એનું મોનિટરિંગ તો જે આપણે પહેલા જોયું હતું, હાઇટ, વેટ, એનું ગ્રોથ, ડેવલપમેન્ટ, એ બધું કરીશું અને રૂટીન લેબ ઇન્વેસ્ટિગેશન્સ કરવાની. સો નો real specialized extra monitoring is required when the patient is on DTG 10, કારણ કે એના સાઇડ ઇફેક્ટ્સ બહુ જોવા નથી મળતા. ખાસ કરીને ઓવરઓલ બાળકોમાં સાઇડ ઇફેક્ટ્સ એડલ્ટ્સ કરતા ઓછા જોઈએ છે. ઓફકોર્સ મોનિટરિંગ તો કરવાનું જ, ધ મેસેજ ઇઝ નોટ કે આપણે મોનિટરિંગમાં ઢીલ મૂકવાની, પણ ઓવરઓલ એક એક્સપિરિયન્સથી કે બાળકો વધારે સારી રીતે ટોલરેટ કરે છે. એટલે રૂટીન મોનિટરિંગ ઇઝ સફિશિયન્ટ. નાઉ આપણે બાળકને DTG 10 પર સ્ટાર્ટ કર્યું and the child is gaining weight, doing well. Now this weight gain, growth, disease progression has slowed down. એને લીધે પણ સરસ weight gain હવે થવા માંડ્યું છે. Otherwise, DTG ને લીધે બી in some cases, not very common, but in some cases report થયું છે કે weight gain થાય છે. તો આ બે સંજોગોમાં શું કરવા? So if the child crosses 20 kg, then we shift to the 50 milligram tablet. એટલે at every visit, especially borderline જે cases હોય બાળકોના, around 18-19 kg, then we have to check the weight every time. And if the child crosses 20 kg, so shift to the higher weight band. This is clear? And again, if the child is more than 10 years of age, then we can also shift the patient to the tenofovir based regimen. Now, earlier age criteria of less than 6 years was also applicable along with the weight of 20 kg. Both umar and vajan banne judha tha. But ave umar we don't have to take into consideration. We are just looking at the weight. So this becomes very simple. કારણ કે પહેલા confusion બહુ જ રહેતું કે એનું weight આટલું છે પણ એજ આટલી છે, એજ આટલી હોય 6 years થી તો વજન આટલું છે, કે કયું ક્રાઇટેરિયા આપણે ફોલો કરવું. એટલે હવે confusion એ દૂર થઈ ગયું છે. We are going to follow only weight criteria. Now, what is the difference between DTG 50 milligrams and 10 milligrams of the dispersible DTG? So administration wise આપણે જોઈએ તો the 50 milligram tablet is a small film coated tablet અને એ આખી ગળવાની રહેશે. We do not disperse it. પાણીમાં ઓગાળીને નથી આપવાનું. 50 milligram is the adult dose, but as we have discussed, 20 કિલોથી વધારેનું બાળક હોય તો આપણે 50 mg ની ટેબ્લેટ આપવાની રહેશે. અને ડિસ્પર્સિબલ ટેબ્લેટ છે એ સ્કોર્ડ છે, એટલે એના કટ્ટા આપણે અલોંગ ધ સ્કોરિંગ લાઈન કરી શકીએ છીએ અને એ ડિસ્પર્સ કરીને આપવા. જો બાળક 5 વર્ષથી મોટું હોય તો આખી ગોળી પણ એ ગળી શકે છે, one at a time. So this is to be 50 milligram is to be swallowed, whereas DTG has to be dispersed. In a younger child, in an older child, it can be swallowed. And DTG ની જે ટેબ્લેટ છે એ ઓગાળીને ના પીવડાવી. 50 મિલીગ્રામ વાળી ટેબ્લેટ ઓગાળીને ના પીવડાવી. આપણે બાળકને જ્યારે આપતા હોઈએ DTG ડિસ્પર્સ કરીને પાણીમાં, તો સાથે આપણે AL ની ટેબ્લેટ પણ નાખી શકીએ? તો આનો જવાબ છે હા. Same solution ma we can put all the tablets, disperse them together and give it to the patient. So એ આપવાનું ઘણું સરળ થઈ જાય છે. ખાલી એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એ બધું પ્રોપરલી ઓગળી ગયું છે કે નહીં before giving it to the patient. લમ્પ્સ રહી ના જવા જોઈએ અને we have to ensure પાણીથી ફરીથી વિચળીને પીવડાવી દેવાનું to ensure કે એ પાણીમાં કશું રહી નથી જતું, પૂરેપૂરો ડોઝ
બાળકને જાય છે. એટલે થોડી પાણીની માત્રા વધારે લેવી પડશે અને વી હેવ ટુ એન્શ્યોર કે આખો ને આખો ડોઝ એને. Now next question is, can DTG be mixed with liquids other than water like juice, breast milk or in food such as દહીંમાં કે રાબમાં કે એમાં શું આપણે DTG10 નાખી શકીએ છીએ? તો રેકમેન્ડેશન એવું છે કે વોટર ઇઝ પ્રેફરેબલ, બને ત્યાં સુધી પાણીમાં જ આપવાનું. પણ ધારો કે બાળક ના લઈ શકતું હોય પાણી સાથે, તો પછી તમે બીજી કોઈ લિક્વિડ અથવા તો દહીં કે રાબ કે એવા કશામાં મિક્સ કરી શકો છો. પણ અગેન વી હેવ ટુ એન્શ્યોર કે આપણે જેમાં મિક્સ કર્યું છે બાળક આખે આખું ખાય છે. કારણ કે ઘણી વાર થોડું દહીંમાં મિક્સ કરીને પછી છોકરું અડધું ખાઈને છોડી દે, એવું ના થવું જોઈએ. એ પૂરેપૂરો ડોઝ એને જવું જોઈએ. Can ART be repeated if the child vomits? Yes. Full dose આપવાનું if the child vomits within 30 minutes of taking the initial dose. This holds true for almost all medicines. લગભગ બધી દવાઓ જો અડધા કલાકની અંદર બાળક ઉલટી કરે છે તો આખો ને આખો ડોઝ ફરીથી આપવાનો થશે. Can DTG containing ART be given along with the other medicines? Yes. તમે એને સાથે આપી શકો છો, કોઈ પણ સમયે આપી શકો છો, at any time. કારણ કે બાળક સ્કૂલે જતું હોય, એનું શેડ્યુલ શું હોય એ પ્રમાણે તમે એને એનો ટાઈમિંગ મોડિફાય કરી શકો છો. પણ એ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની કે એવરી ડે ઇટ હેઝ ટુ બી ગિવન at the same time. આજે સવારે આપી કે આજે બપોરે આપી, 2 કલાક પછી 10 વાગે આપી, 12 વાગે આપી, એવું ના થવું જોઈએ. એટલે એના બ્લડ લેવલ્સ સેમ રહે તે માટે તમે ગમે તે ટાઈમ પસંદ કરો, પણ ઇટ શુડ બી ગિવન એટ ધ સેમ ટાઈમ. એને સમયે રોજ એ દવા જવી જોઈએ. અને જો દવા આપણે લાઈક ટીબી સાથે હોય and we are giving DTG twice a day, તો again you can, the parents ગમે તે સમય સિલેક્ટ કરી શકે છે, પણ 2 ડોઝ વચ્ચે 12 કલાકનો અંતર રાખવો અનિવાર્ય છે. Are there any adverse effects of DTG10? So it is usually well tolerated. કઈ બહુ adverse effects જોવામાં હજી સુધી આવી નથી. એવું નથી થયું કે એના એડવર્સ ઇફેક્ટ્સ એટલા બધા સિરિયસ થાય કે જેને લીધે આપણે આ દવા બંધ કરવી પડે કે ચેન્જ કરવી પડે. અને થોડું ઘણું જે બીજી બધી એન્ટીરેટ્રોવાયરલ સાથે બી થાય છે એ આપણે જોવામાં મળે છે, that is insomnia, ઊંઘવામાં તકલીફ, થાક લાગવું and headache. Most of the time these things go away as the treatment is continued. જો insomnia બહુ તકલીફ હોય પેશન્ટ તો સવારે આપી શકાય છે આ દવા, which usually it is always better to give in the morning. Now DTG10 સાથે શું આપણે બીજી દવાઓ પણ આપી શકીએ? This also આપણે પહેલા ડિસ્કસ કરી છે કે yes, we can give other medicines except anticonvulsants અને antacid અને multivitamins. So પહેલા આપણે જોવાનું કે કઈ કઈ દવાઓ ચાલે છે. જો આપણે આમાંની કોઈ દવા ચાલતી હોય તો અગાઉ કીધું છે 2 કલાક પહેલા કે 6 કલાક પછી અમુક એન્ટી કન્વલ્સન્સ હોય, જેમ કે કાર્બામેઝેપિન, તો ડોઝ DTG નો ડબલ કરી દેવાનો. ફિનોબાર્બિટોન અને ફેનિટોઇન આપણે DTG સાથે ના આપી શકીએ, આપણે બદલવા પડે. અને જો રિફામ્પિસિન બેઝડ રેજિમેન ચાલતી હોય એને ટ્યુબરક્લોસિસ માટે, તો ધ ડોઝ ઓફ DTG ને ડબલ કરી once a day ની જગ્યાએ એને twice a day આપવાની રહેશે. અને એન્ટાસિડ્સ ને અને યુઝ્યુઅલી હિમેટેનિક્સ ચાલતી હોય છે પેશન્ટને, એટલે આ અંતર ખાસ એને સમજો. આપણે આઇસોનાયાઝિડ પ્રોફાઇલેક્સિસ DTG10 થી સાથે આપી શકીએ? તો હા, આપી શકીએ. There is no problem in giving it along with
DTG 10. એની એજ અને એ પ્રમાણે જે બી એનું પ્રોફાઇલ એક્સિસ આવતું હોય that we have to give. Now children living with HIV who are more than 12 months of age અને એ લોકોમાં poor weight gain ના હોય, fever ના હોય, coughing ના હોય, contact ની history ના હોય, as it is એમાં active tuberculosis ની શક્યતા ઓછી છે અને દરેક પેશન્ટને આપણે સ્ક્રીન કર્યા પછી we are giving them isoniazid prophylaxis એટલે આપી દેવાની DTG સાથે પણ એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. બરાબર. અને સેમ થિંગ વી આર ડુઈંગ વિથ ઇન્ફન્ટ્સ લેસ દેન 12 months. જો એ ટ્યુબરક્યુલોસિસના પેશન્ટના કોન્ટેક્ટમાં હોય અને તો પ્રોપર એનું ક્લિનિકલ ઇવેલ્યુએશન કરવાનું અકોર્ડિંગ ટુ ધ નેશનલ ગાઈડલાઇન્સ. જરૂર પડે તો પીડિયાટ્રિશિયનની પણ મદદ લેવાની કારણ કે ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ પિક અપ સમટાઈમ્સ ટ્યુબરક્યુલોસિસ ઇન અ યંગર ચાઇલ્ડ. તો સ્ક્રીન કરવાનું પ્રોપરલી અને ત્યારબાદ આપણે એને આઇસોનાયાઝિડ prophylaxis આપી શકીએ છીએ. DTG ચાલતી હોય તો પણ there is no problem. Now lopinavir ritonavir stock will last for a couple of months at my ART center. So when should I start transition DTG 10? આપણે જોયું કે જેમાં we are initiating it ART આપણે ઇનિશિએટ કરીએ છીએ એને તો સીધું આપણે DTG based regimen પર જ ચડાવીએ છીએ. We are starting that only. If the child is already on ART, so transition can be planned based on the stock in consultation with SASET. And the patient can be shifted to DTG. બરાબર. તો પણ અગેન આપણે અગાઉ વાત કરીએ એમ અધ્યરન્સ કાઉન્સેલિંગનું ખાસ ધ્યાન રાખવા અને હંમેશા થોડો સ્ટોક તો રિઝર્વમાં રાખવો જોઈએ. બરાબર. લોપિનાવિર રિટોનાવિરનો થોડો સ્ટોક હંમેશા અમુક કેસમાં રાખવો જોઈએ કારણ કે અમુક કેસમાં એને આપવાની જરૂર રહેશે. Now what else are we planning for all patients of HIV, PLHIV? Okay, job aids for healthcare staff. We want to come out with FAQs for caregivers. It's a common prashno hoy. And in the pipeline also is a format for overall comprehensive monitoring of children who are taking DTG 10. Now, all of you બધાને ખ્યાલ જ છે કે રોલ ઓફ સાસેપ અને સેન્ટર ઓફ એક્સેલન્સ નું શું છે એ મોનિટરિંગ કરવાનું, મેન્ટરિંગ કરવાનું અને કોઈ બી ડિફિકલ્ટ કેસ હોય તો રિવ્યુ કરવાનું. ખાસ કરીને the viral load is unsuppressed. And the role of SACS is to support the ART centers in proper transitioning and monitoring of the transition. Our linked center of excellence is with Lokmanya Tilak Municipal General Hospital, Sion, Mumbai. And this is covering the states of Goa, Maharashtra, Mumbai, Gujarat, Div, Daman, Dadra, and Nagar Haveli. This is Soch. જેમાં પ્રિસ્ક્રિપ્શનમાં ડિસ્પેન્શનમાં પણ ડિસ્પેન્સેશનમાં પણ આપણું DTG 10 છે તો એ પ્રમાણે એન્ટર કરવું. This is the regimen in Soch. And thank you. I hope કે હવે તમને કોઈ ડિફિકલ્ટી નહીં થાય. DTG based regimen જે dispersible less than 20 kg માં શરૂ કરવાની રહેશે એમાં કોઈ કન્ફ્યુઝન નહીં હોય એવી હું આશા રાખું છું. Thank you. Thank you so much, ma'am. किसी को कोई सवाल पूछना हो तो चैट बॉक्स में लिख सकता है या तो प्लीज आप माइक अनम्यूट करके पूछ सकते हैं. मैम आई डोंट थिंक देयर आर एनी क्वेश्चंस. किसी के कोई सवाल हो तो प्लीज फील फ्री. आप मैम को भी पूछ सकते हैं या फिर PCOE साइन को भी पूछ सकते हैं. Noella ma'am. Yeah, just unmute. Yes, sir. Yes, Shweta. Dr. Noella ma'am, good afternoon. Yeah. Ma'am, would you like? Oh, just give me 2 minutes, ma'am.
Yeah, sorry, ma'am. Ma'am, would you like to address the ARTCs in Gujarat, Daman and Diu and Dadra and Nagar Haveli? Yes, ma'am. No, just a word of caution. If anyone has any difficulty, they are always free to ask us any questions. And maybe we could even share a video demonstrating, or maybe you all can prepare one video in Gujarati, or happy to share the one in Marathi with you all, just to demonstrate how the drug is to be administered to children. Basically, it is the 10 milligram dispersible Scott tablet is to be dissolved in 10 ml of water given to the child, and then the cap is to be refilled with water, and that is to be given to the child. So the entire dose is given. So maybe we can, Shweta, we can circulate that video to them just to give them an Sure, idea ma'am. how it is to be administered. Yeah, sorry, Suchita ma'am is not aware of the video because it was at a short notice, so I did not share that video with you, ma'am. But I'll send it to Kiran ma'am, and then she can forward it to you. That would be helpful. Yeah, that's in Marathi, ma'am, but I'm sure you will understand Marathi. Yeah, thank you so Since much, it- ma'am. Thank you. Yes. Yeah, thank you so much, ma'am. Thank you, Noella ma'am, for being there for today's session. And thank you to all the participants for patient listening. Ma'am, would you like to address Suchita ma'am? No, just thank you. I hope I have been clear and everybody is free to contact. If they have any difficulty, any confusion, do not hesitate. And we look forward to this video because I think it would be really helpful in explaining to the patients. We can do it similarly in Gujarati also. So Sure, ma'am. that would be helpful. Thank you so Right. much. Yeah, thank you so much, ma'am. Thank you to all the participants. We'll conclude the session now. Thank you.